જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે કેપેસિટર અને કેપેસિટરના કેપેસિટન્સ પર ડાઇલેક્ટ્રિકને કારણે શું અસર થાય એના વિશે અભ્યાસ કર્યો. બરાબર. અને છેલ્લે એ વાત પર આવેલા કે જ્યારે કેપેસિટરની બે પ્લેટ વચ્ચે ડાઇલેક્ટ્રિક માધ્યમ મૂકવામાં આવે તો એના કેપેસિટન્સમાં વધારો થશે. અને કેટલો? તો કે જે માધ્યમ મૂકેલું હોય એનો જે ડાઇલેક્ટ્રિક અચળાંક હોય એટલા ગણું કેપેસિટન્સ વધી જશે. બરાબર છે. આજે આપણે કેપેસિટરના સંયોજન વિશે અભ્યાસ કરવાનો. સંયોજન એટલે જોડાણ. બરાબર. તો કેપેસિટરનું સંયોજન એટલે કે જોડાણ બે રીતે કરી શકાય. પહેલો નંબર કેપેસિટરનું શ્રેણી જોડાણ, જેવું તમે 10મા ધોરણમાં અવરોધ એનું શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ ભણી ગયા, એ જ પ્રમાણે કેપેસિટરનું શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ છે. ખ્યાલ આવ્યો? તો ધારો કે એક કેપેસિટર છે, એનું નામ આપીએ C1, બીજું કેપેસિટર છે અને C2, શ્રેણીમાં એટલે લાઈન સે ગોઠવવા. ખ્યાલ આવ્યો? હવે કેપેસિટર C1 છે એની પ્રથમ પ્લેટ પર ધન વિદ્યુતભાર, બીજી પ્લેટ પર ઋણ વિદ્યુતભાર. એ રીતે બીજા કેપેસિટર છે C2, કેપેસિટન્સ ધરાવતો, એની પ્રથમ પ્લેટ પર ધન વિદ્યુતભાર, બીજી પ્લેટ પર ઋણ વિદ્યુતભાર. બરાબર છે. તો આ ધન અને ઋણ વિદ્યુતભારના મૂલ્યો દરેક પ્લેટ પર કેવા હશે? એક સરખા પ્રમાણમાં હશે. એટલે કે શ્રેણી જોડાણમાં બે પ્લેટ પરના વિદ્યુતભાર દરેક કેપેસિટર માટે કેવા હશે? સમાન હશે. પરંતુ દરેક કેપેસિટરના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવામાં આવે તો એ કેવો હશે? જુદો હશે. બરાબર. એટલે વિદ્યુત સ્થિતિમાનના તફાવત એટલે કે વોલ્ટેજ, તો કુલ વોલ્ટેજ અથવા કુલ સ્થિતિમાનનો તફાવત V બરાબર શું? તો બે કેપેસિટર હોય તો પહેલાનો V1 પ્લસ બીજા કેપેસિટરનો તફાવત, સ્થિતિમાનનો તફાવત V2. હવે આપણે જાણીએ C બરાબર Q upon V, તો V બરાબર Q upon C લખાય, તો V1 બરાબર Q1 upon C1 લખાય. પણ Q સમાન છે એટલે Q1 Q2 લખવાની જરૂર નથી. એટલે Q upon C1 પ્લસ V2 ની જગ્યાએ Q upon C2. બરાબર. Q કોમન લઈ લે, સમાન છે એટલે 1 upon V1 પ્લસ 1 upon V2. આ કોમન રીતે ઉઠાય. બરાબર. પેલી સાઈડ લઈ એટલે છેદમાં જતું રહે તો V upon Q equals to 1 upon C1 plus 1 upon C2. હવે C બરાબર Q upon V, તો V upon Q હોય તો 1 upon C લખાય, તો અહીંયા આગળ શું લખી? તો 1 upon C, અને બરાબર 1 upon C1 plus 1 upon C2. આ શું થયું? તો કે બે કેપેસિટર હોય એના શ્રેણી જોડાણના સમતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર. બરાબર. હવે અવરોધનું યાદ કરો. તો અવરોધના શ્રેણી જોડાણમાં શું હતું? R equals to R1 plus R2. બરાબર. તો અવરોધમાં શ્રેણી જોડાણ હોય તો R બરાબર R1 plus R2 લખાય. જ્યારે કેપેસિટરનું શ્રેણી જોડાણ હોય તો 1 upon C બરાબર 1 upon C1 plus 1 upon C2 લખાશે. ખ્યાલ આવી ગયો? આ બે કેપેસિટરની વાત. જો n કેપેસિટર હોય એનું શ્રેણી જોડાણ કરવું હોય તો સમતુલ્ય 1/c equals to 1/c1 plus 1/c2, અને n સુધી શું કરવાનું? સરવાળો પર બદલવાનો. ખ્યાલ આવી ગયો? તો જેવું શ્રેણી જોડાણ હતું એવું આપણું સમાંતર જોડાણ આવશે. બરાબર. તો સમાંતર જોડાણ કેવી રીતે? તો કે એક કરતા વધારે બ્રાન્ચ પડશે. અહીંયા આગળ ફક્ત એક જ રસ્તો હતો. બરાબર. અહીંયા આગળ જો અહીંયા પણ હવે ત્રીજું જોડવું હોય તો ફરી અહીંયા જોડાશે, ચોથું ફરી. તો એવી રીતે રસ્તાઓ વધતા જશે. ખ્યાલ આવી ગયો? તો પ્રથમ કેપેસિટરનું નામ આપો C1. હવે એના પરના વિદ્યુતભાર વેચાતા જશે. એટલે આના પરનું નામ આપો Q1, તો પ્લસ Q1 માઈનસ Q1. બીજા પરનો Q2 પણ પ્લસ અને બીજી પ્લેટ પર માઈનસ Q2. અને ધારો કે એની સ્થિતિમાન V આપવામાં આવે છે. બરાબર. પણ જો સ્થિતિમાન જેટલું અહીંયા જશે એટલું ને એટલું આમ જશે. દરેક જગ્યાએ કેવું જાય? સમાન જાય. એટલા માટે સમાંતર જોડાણમાં દરેક કેપેસિટરના બે છેડા વચ્ચેનો V સમાન છે, પરંતુ Q કેવા હોય? જુદા જુદા.
તો અહીંથી જેટલો વિદ્યુતભાર કુલ કેટલો જાય છે q એના બરાબર શું તો કે દરેક પરના વિદ્યુતભારનો સરવાળો પ્રથમ પરનો q1 બીજા પરનો q2 હવે ફરી આપણે જે જાણીતું સૂત્ર છે q cv એ મૂકી દો તો q1 જગ્યાએ c1 v1 પણ v સમાન છે તો v1 v2 લખવાની જરૂર નથી તો c1 v q2 ની જગ્યાએ c2 v હવે v સમાન છે કોમન કાઢો ઉઠાઈ બરાબર ને આસાન લાવો q/v c1 c2 અને q/v c તો c બરાબર શું થયું c1 c2 આસાન સૂત્ર થયું કેપેસિટર બે કેપેસિટરના સમાંતર જોડાણના સમતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર બેની જગ્યાએ n કેપેસિટર હોય તો n સુધી સરવાળો કરવાનો c બરાબર c1 c2 up to cn ખ્યાલ આવી ગયો હવે આ ટોપિક છે તો એની પહેલા નાનકડું ઉદાહરણ કે આપણે બાકી રાખીને લઈએ તમને શું કીધું તો કે બે સમાંતર પ્લેટ કેપેસિટર છે અને કેપેસિટરની પ્લેટ જેટલું જ શું એની વચ્ચે બે પ્લેટની વચ્ચે જેટલું આડછેદનું ક્ષેત્રફળ છે પ્લેટનું એટલા આડછેદના ક્ષેત્રફળ ધરાવતું ડાઇલેક્ટ્રિક મૂકવામાં આવે તો કેપેસિટન્સનું શું થશે વધી તો જાય આપણને ખબર જ છે બરાબર પણ કેટલું વધશે તો એની ગણતરી કરવાની છે ડાઇલેક્ટ્રિક જે આપેલું છે એનું ડાઇલેક્ટ્રિક અચળાંક તમને k આપેલો છે અને બીજી વસ્તુ શું આપી તો કે બે પ્લેટ વચ્ચેનું અંતર છે d પણ જે ડાઇલેક્ટ્રિક વચ્ચે મૂકવામાં આવે છે બરાબર ડાઇલેક્ટ્રિક ચોસલું જે મૂકો છો એની લંબાઈ કેટલી છે તો કે 3/4 d તો હવે બે પ્લેટ આ ધારો કે એક પ્લેટ છે આ બીજી પ્લેટ છે એની વચ્ચેનું કુલ અંતર કેટલું છે d છે હવે વચ્ચે જે ચોસલું મૂકવામાં આવે છે ડાઇલેક્ટ્રિક બરાબર એની લંબાઈ કેટલી છે તો કે 3/4 d એટલે આ d ના 3/4 ગણી છે બરાબર તો હવે બે ભાગ થઈ આ ડાઇલેક્ટ્રિક સિવાયનો આટલો વિસ્તાર આ બાજુ થોડો છે ને આ બાજુ થોડો છે અને ડાઇલેક્ટ્રિક ભાગ તો બેનું વિદ્યુત ક્ષેત્ર જુદું હશે બરાબર એના કારણે કેપેસિટન્સ બી કેવું આવશે જુદું આવશે એટલે આપણે બે વેગની ગણતરી કરવી પડે તો ડાઇલેક્ટ્રિકની ગેરહાજરીમાં વિદ્યુત ક્ષેત્ર E0 બરાબર શું તો V0/d અને ડાઇલેક્ટ્રિક મૂકે તો શું થાય તો વિદ્યુત ક્ષેત્ર છે કેવા ભાગનું થાય શૂન્ય અવકાશ કરતા તો E બરાબર E0/k તો હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બરાબર શું તો કે E નો અંગ લાવો તો E0 * d પણ ક્યારે શૂન્ય અવકાશ હોય તો લખાય તો E0 * d પણ આ d બાકી કેટલું રહે તો 3/4 ડાઇલેક્ટ્રિક કોઈ બાકી કેટલું રહેવાનું d માંથી 1/4 રહે તો આ શૂન્યાવકાશ વાળી એટલે કે હવાવાળી જગ્યા કેટલી છે 1/4 * d એને ગુણ્યા શું વિદ્યુત ક્ષેત્ર પ્લસ હવે ડાઇલેક્ટ્રિક વાળાનું વિદ્યુત ક્ષેત્ર શું તો કે E બરાબર શું તો કે E0/k તો આ E0/k અને d કેટલું છે તો કે 3/4 * d બસ હવે સામાન્ય ગણિત છે E0 d બેમાં છે બહાર કાઢો અહીંયા આગળ શું હોય 1/4 અહીંયા આગળ 3/4k બરાબર હવે આનો લસાઅ લેવાનો અને E0 * d એની જગ્યાએ શું લેવાનું V0 લખાય તો આ V0 લખાયેલું છે આપણે લસાઅ લીધો એટલે k+3/4k અને c બરાબર q0/v પર કે આ v ની કિંમત અહીંયા આગળ મૂકી દો બરાબર તો આ q0/v બરાબર અને આ અવળું થઈ જશે 4k ઉપર જતા રહે k+3 નીચે આવી જશે હવે q0/v0 ની જગ્યાએ c0 લઈ લઈએ બરાબર અને આ બે મૂકી દઈએ બરાબર તો આ c બરાબર c0 આ તો છે પ્લસ હવે અહીંયા આગળ શું તો કે આ 4k છે જ્યારે અહીંયા આગળ k+3 છે બરાબર અહીંયા આગળ k ની અંદર 3 ઉમેરાય છે અને અહીંયા આગળ k ની જોડે 4 ગુણાય છે એટલે અંશ મોટો કહેવાય છે નાનો કહેવાય આ જવાબ એક કરતા મોટો આવે એટલે c0 ની કિંમત એ c કરતા કેવી હોય નાની હોય પણ બરાબરની નિશાની એટલે આ જવાબ છે કે આની જોડે ગુણાશે ત્યારે આ સમાન થશે અથવા ટૂંકમાં કેવું હોય તો શું કે ડાઇલેક્ટ્રિક મૂકવામાં આવે ત્યારે કેપેસિટન્સનું મૂલ્ય આટલા ગણું શૂન્યાવકાશ કરતા વધી જશે કેટલું તો કે 4k/k+3 ગણું મૂલ્ય વધે ખ્યાલ આવ્યો
વિદ્યાર્થી મિત્રો હવે આના પછી આ ચેપ્ટરનો એક છેલ્લો ટોપિક બાકી છે, જેમાં આપણે ભણવાનું છે કેપેસિટરોની સ્થિતિ ઊર્જા અથવા સંગ્રહિત ઊર્જાનું સૂત્ર. એના પછી ઉદાહરણ છે. ફરી આપણું આ ચેપ્ટર પૂર્ણ થશે. એટલે નવા વિડીયો